નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. આજે આપણે અળસીનો મુખવાસ બનાવીશું. તો અળસીના મુખવાસમાં આપણને જોશે મેં 150 ગ્રામ અળસી લીધી છે, 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું, અડધા લીંબુનો રસ. તો ચાલો આજે આપણે મુખવાસ બનાવીએ. તો આપણે અળસીમાં હળદર નાખી દઈશું, મીઠું નાખીશું, અને લીંબુનો રસ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી દેવું. હવે આપણે આને અડધી કલાક રહેવા દઈશું. અડધી કલાક થઈ ગઈ છે. તો હવે ગેસ શરૂ કરી એક કડાઈમાં આપણે અળસી નાખી દઈશું. હવે આપણે બરાબર હલાવતા રહીશું. આ રીતે સતત હલાવતું રહેવું. આ રીતે અળસી મળે ફૂટવા એટલે આપણે સતત હલાવતું રહેવું, જેથી દાજી ન જાય. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો અળસીનો મુખવાસ.